હાય ફ્રેન્ડ્સ, દૂધપાકની રેસીપી આપણે જોવાના છીએ. એક સિક્રેટ ટીપ સાથે દૂધપાક કેવી રીતે ઘટ બને, કેવી રીતે ક્રીમી બને અને કેવી રીતે ટેસ્ટી બને એ બધું જ આ રેસીપીમાં હું તમને જણાવીશ. કાલે શ્રાદ્ધ શરૂ થઈ રહ્યા છે, તો આ રીતે તમે દૂધપાક બનાવશો તો ઓછી મિનિટોમાં દૂધપાક તૈયાર થઈ જશે, ઘણા કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ વગર. ચાલો રેસીપી જોઈ લઈએ. રેસીપી જોતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. દૂધપાક બનાવવા માટે અહીંયા સૌ પ્રથમ મેં ચોખા પલાળ્યા છે. બાસમતી રાઈસ મેં ભાત બનાવવા માટે પલાળેલા, એમાં મીઠું નથી નાખેલું અને 2 વખત પાણીથી વોશ કરી અને પલાળેલા છે. હવે એની અંદરથી 2 ટેબલસ્પૂન જેટલા ચોખા આ રીતે ગળણીમાં લઈ લેવાના છે, પાણી નિતારીને. હવે ગેસ ઓન કરીને અહીંયા પેન ગરમ કરવા મૂકવાનું છે. એની અંદર 1 ટેબલસ્પૂન જેટલું ઘી લઈશું. ચોખાને મેં પલાળ્યાને 15 મિનિટ જેટલો સમય થયેલો અને આ ચોખા હવે આપણે ગળણીમાં લીધેલા છે એ આ પેનમાં લઈ લેવાના છે. આ પ્રોસીજર કરવાથી ચોખાનો દાણે દાણો છૂટો રહેશે. સ્લો ફ્લેમ ઉપર શેકી લઈશું પાણી બળે ત્યાં સુધી અને એકદમ આ પ્રોસીજર કરવાથી દૂધપાક સરસ ટેસ્ટી બને છે. થોડી સેકન્ડ માટે ચોખા શેકાઈ જશે તરત જ. જે થોડું ઘણું પાણી હતું એ પણ બળી ગયું છે અને ચોખાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે 1 લીટર જેટલું દૂધ એડ કરી લેવાનું છે. અહીંયા મલાઈ કાઢ્યા વગરનું દૂધ એડ કરવાનું છે એટલે એકદમ સરસ ક્રીમી બનશે. સારી રીતે મિક્સ કરતા જવાનું છે અને એક ઉભરો આવે એટલે 1/2 ટીસ્પૂન જેટલી ચારોળી એડ કરી લઈશું. દૂધ સારી રીતે ગરમ થઈ ગયું છે. 1/2 ટીસ્પૂન જેટલી ચારોળી એડ કરી લેવાની. આ રીતે પહેલાં જ એડ કરી લેવાની એટલે ચારોળીનો ટેસ્ટ કડવો ના લાગે પાછળથી દૂધપાકમાં અને એકદમ ટેસ્ટી લાગે. અને જો તમારે એકદમ કેસરીયો દૂધપાક જોતો હોય તો આ સમયે તમારે કેસરવાળું દૂધ પણ એડ કરી લેવાનું. 2 ટેબલસ્પૂન જેટલું દૂધ અલગ રાખી અને અડધો કલાક કેસરના તાંતણાને દૂધમાં પલાળી અને આ સમયે એડ કરી લેવાનું એટલે એકદમ કેસરીયો દૂધપાક બનશે. હવે અહીંયા થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે. કાજુ, બદામ, પિસ્તા 3 થી 4 ટેબલસ્પૂન એડ કરી લેવાના છે. એને ઝીણા ઝીણા મેં સમારેલા છે, એડ કરી લેવાના છે અને મિક્સ કરી લઈશું. હવે એની અંદર 10 થી 12 તાંતણા કેસરના એડ કરી લેવાના છે. મિક્સ કરી લઈશું. હજી ચોખા એકદમ ચડ્યા નથી, અધકચરા છે. હવે જો ચોખા અહીંયા સરસ ચડી ગયા છે. ચોખાને ચડતા અહીંયા 13 મિનિટ જેટલો સમય થયો છે. 12-13 મિનિટમાં આપણો દૂધપાક અહીંયા સરસ ચોખા એની અંદર ચડી ગયા છે. અને હવે સિક્રેટ ટિપ્સ તમને જણાવું છું. અહીંયા 4 ટેબલસ્પૂન જેટલું દૂધ જે મેં રૂમ ટેમ્પરેચર ઉપર અલગ રાખેલું એની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. આ મિલ્ક પાવડરમાં અહીંયા 4.5 થી 5 ટેબલસ્પૂન જેટલો મિલ્ક પાવડર આવે છે. 10 રૂપિયાનું પેકેટ મળે છે અને એ આમાં મિક્સ કરી લેવાનો છે. ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરી લઈશું. અને જો તમને એવું લાગે કે ગાંઠા છે તો ગળણીથી ગાળી લેવાનું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે દૂધપાક જે બની ગયો છે એમાં એડ કરી લેવાનું છે. મિલ્ક પાવડરવાળું દૂધ એડ કરવાથી એકદમ ક્રીમી, ટેસ્ટી અને એકદમ ઘટ્ટ બનવા લાગશે. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એની અંદર તરત જ આપણે 5 ટેબલસ્પૂન જેટલી ખાંડ એડ કરી લઈશું. બધી જ પ્રોસીજર સ્લો ફ્લેમ ઉપર કરવાની છે. આમાં કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ વગર આ દૂધપાક તૈયાર થઈ જાય છે. હવે 5 મિનિટ ઉકળવા દેવાનો છે. પહેલાં આપણે 13 મિનિટ થવા દીધો, હવે 5 મિનિટ. અને હવે એની અંદર 1/2 ટીસ્પૂન જેટલો ઇલાયચી જાયફળ પાવડર એડ કરીશું. લાસ્ટમાં એડ કરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું.
મિક્સ થયા પછી 1 મિનિટ ઉકાળ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દૂધપાકને સર્વ કરી લઈશું. અને આ દૂધપાક પડ્યો પણ વધુ ઘટ્ટ થતો હોય છે, એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ રીતે સર્વ કરી લેવાનો છે. એની ઉપરથી કાજુ, બદામ, પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. સો ફ્રેન્ડ્સ, દૂધપાકની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ને દોસ્તોમાં જરૂર શેર કરજો. બાય બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ.